બનાવીએ છીએ સરસ મજાનો એવો હેલ્ધી અને પૌષ્ટિક નાસ્તો. આજે બનાવીએ છીએ આપણે ચીઝ કોઇન્સ. તમારે તેને ટ્રાવેલિંગમાં લઈ જવા હોય તો લઈ જઈ શકાય, અને હાલતા ચાલતા ખાવા હોય, ઘરમાં શનિ રવિની રજાઓ આવતી હોય અને બાળકોને હાલતા ચાલતા ખાવા માટે શું જોઈએ, કંઈક દેવું હોય તો તે સારામાં સારો ઓપ્શન છે. તો ચાલો આપણે બનાવીએ બહુ જ સરસ એવા ચીઝ કોઇન્સ. ચીઝ કોઇન્સ બનાવવા માટે આપણે 250 ગ્રામ મેદાનો લોટ લઈ લેવાનો છે. તેમાં વચ્ચે ખાડો કરીશું. તેમાં આપણે નાખીશું 4 ટેબલસ્પૂન જેટલું ઘી. તમે તેલ પણ એડ કરી શકો, પણ આપણે ચીઝ ઉમેરવાનું છે એટલે ઘી લઈશું તો વધારે સારું રહેશે. હવે આપણે તેમાં અજમો હાથથી ક્રશ કરીને નાખશું. તેમાં ઓરેગાનો, રેડ ચીલી ફ્લેક્સ, અને અહીં તમે તમારી પાસે જે પણ ચીઝ હોય તેનો ઉપયોગ કરી શકો છો. પ્રોસેસ ચીઝ છે કે મોઝરેલા છે કે ડાયટ ચીઝ છે, ગમે તે ચીઝનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મેં અહીં 1 ક્યુબને ચીઝને આપણે ક્રશ કરી લીધું છે અને લઈ લીધું છે. નાની ટીસ્પૂન મીઠું અને નાની ટીસ્પૂન બેકિંગ પાવડર. બેકિંગ પાવડર થોડો વધુ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ બધાને હવે પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને પાણી અહીં આપણે નવસેકું લીધું છે, તેનાથી કણક એવી કઠણ કણક બાંધવાની છે. ચીઝ કોઇન એકદમ ક્રિસ્પી અને સરસ બનશે ને. તો તે થોડોક જ ટાઈમ થાય તો ઢીલા થઈ જાય, એવું ના બને એટલા માટે આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. લોટને આપણે એકદમ મસળીને સરસ રીતે બાંધી લીધો છે અને એકદમ આપણે કઠણ એવી કણક રાખી છે. હવે આપણે તેને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. પછી આપણે તેના કોઇન્સ બનાવીશું. 15 થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લોટ પણ આપણો ફૂલીને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના કોઇન્સ બનાવીશું, પણ તેના પહેલાં આપણે મીડિયમ ફ્લેમ પર ગેસ ચાલુ કરી દઈએ, જેથી તેલ પણ આપણું ગરમ થતું જાય, અને પછી કોઇન્સ બનાવીએ. હવે આપણે અહીં લોટના 4 ભાગ કરી લઈશું. ત્રણ ભાગને ઢાંકીને રાખી દઈશું. અને એક ભાગમાંથી મોટી રોટલી વણી લઈશું. એકદમ આપણે પાતળી મેંદાની જે પૂરી બનાવીએ છીએ તેવી એકદમ પાતળી નથી રાખી દેવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની. મીડિયમ સાઇઝની રોટલી આપણે બનાવશું. પહેલાં આપણે આટલી સાઇઝની રોટલી બનાવી લીધી છે અને તેને તમે થિકનેસ જોઈ શકો છો. આ રીતના આપણે તેને વણી લેવાની છે. હવે આપણી પાસે ગમે તે બોટલનું ઢાંકણું હોય કે કટર હોય કે નાની કોઇન્સ જેવા થાય તે માપનું ઢાંકણું લઈ લેવાનું. તમારી પાસે જો કરકરિયાવાળું ઢાંકણું હોય તો પણ તે પણ લઈ શકાય. બહુ જ સારું એવું લાગે. અને આ સાઇઝના આપણે કોઇન્સ બનાવી લઈશું. કોઇન્સ બનાવીને સાઈડમાં ડીશમાં રાખી દઈશું. હવે તેવી જ રીતે બીજા પણ કોઇન્સ આપણે બનાવી લઈશું. હવે અહીંયા આપણે તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમમાં એકદમ આપણે તેલ મીડિયમ હાઈ ફ્લેમ પર તેલ નથી રાખવાનું, સ્લો ફ્લેમ પર જ તેલ રાખવાનું છે. અને એકદમ ધીરે ધીરે જે તળાય અને ક્રિસ્પી થઈને જ આવે. તેલ વધારે ગરમ હોય તો તે ફટાફટ તળાઈ જશે, વચ્ચેથી કાચા રહી જશે અને ક્રિસ્પી નહીં થાય. એટલા માટે તેલને આપણે એક બેચને તળાતા લગભગ 7 થી 8 મિનિટ જેટલો સમય લાગશે, પણ ધીમા તાપે જ આપણે તેને તળાવવા દેવાના છે. ત્યાં સુધી આપણે બીજા કોઇન્સ બનાવી લઈએ. 5 મિનિટ થઈ જાય પછી તમારે તેની સાઈડ પલટાવી નાખવાની. અને હવે થોડું આપણે ગેસની ફ્લેમ વધારી દઈશું. હવે તમે થોડી મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી શકો. અને પછી બીજી બેચ જ્યારે તળાવવાની હોય ત્યારે વળી પાછું તેલ થોડું ઠંડુ થયા પછી જ બીજી નાખવાની. એટલે સરસ મજાના ક્રિસ્પી એવા ચીઝ કોઇન આપણા બની જાય. ચીઝ કોઇન્સ આપણા તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન સરસ થઈ ગયા છે, ક્રિસ્પી એવા. એટલે હવે આપણે તેને બહાર લઈ લઈએ છીએ અને બીજી બેચ પણ તળી લઈએ. હવે આપણે તેને બહાર લઈ લઈએ છીએ અને બીજી બેચ પણ તળી લઈએ.
બહુ સારો એવો ક્રિસ્પી અને સરસ મજાનો હેલ્ધી અને પૌષ્ટિક નાસ્તો. તમે ટ્રાવેલિંગમાં પણ તેને સાથે લઈ જઈ શકો. 8-10 દિવસ માટે તમે તેને સ્ટોર પણ કરી શકો. બધા જ ચીઝ કોઈન તૈયાર થઈ ગયા છે. એકદમ ચીઝી અને ક્રિસ્પી એવા ચીઝ કોઈન આપણે બનાવી લીધા. તમે ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જઈ શકો અને 8 થી 10 દિવસ સુધી આરામથી ખાઈ શકાય. એરટાઇટ જારમાં તમે ભરી દો અને તેને તો સુરક્ષિત રાખી શકાય. બહુ જ હેલ્ધી અને ટેસ્ટી એવા ચીઝ કોઈન આપણા તૈયાર છે. તો ચીઝ કોઈન આપણા બની ગયા. સરસ મજાના હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો આપણે બનાવી લીધો. એક જ વાત ચીઝ કોઈનમાં તમારે ધ્યાન રાખવાનું છે કે તેમાં બેકિંગ સોડા વધુ ન પડી જાય અને એક બેચને તળાતા 7 થી 8 મિનિટ જેટલો ટાઈમ લાગશે. એ તેલ ઠંડુ હોય ત્યારે જ તમારે તેને તળાવવા દેવાના અને એક વખત જ્યારે એક સાઈડ તળાઈ જાય, સરસ રીતે શેકાઈ જાય, થોડાક લાઇટ બ્રાઉન થઈ જાય પછી તમારે તેને મીડિયમ હાઈ ફ્લેમ પર ગેસ રાખી દેવાનો, જેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પણ શેકાઈ જાય અને સરસ મજાના ચીઝ કોઈન તૈયાર થઈ જાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને હજુ સુધી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અવનવી રેમેડી અને રેસીપી તમારા સુધી પહોંચાડતા જ રહીશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.